गुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीव साद्वैतं साद्वैतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपीश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरंगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण सबने सादर प्रणाम। हरे कृष्णा दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्णा सर्वे ने, श्रील प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। हरे कृष्णा दीपिका माता जी, हरे कृष्णा चंद्रिका माता जी, हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा कल्पेश प्रभु जी, हरे कृष्णा डिम्पल माता जी, हरे कृष्णा अक्षय प्रभु जी, हरे कृष्णा कृष्ण कुमार गुप्ता प्रभु जी, हरे कृष्णा प्रभु, दंडवत प्रणाम। दंडवत प्रणाम प्रभु जी, कल्पेश प्रभु जी, परमार चंद्रिका माता जी, कृष्ण कुमार प्रभु जी, नैना माता जी, दर्शना माता जी, कीर्तिमा प्रभु जी, खूब खूब धन्यवाद आप सबनो विडियो ऑन રાખવા બદલ। અને ડિમ્પલ માતાજી, શશી માતાજી, શૈલેષ પ્રભુજી, કોમલ માતાજી, દીપ્તિ માતાજી, દીપિકા માતાજી, અક્ષય પ્રભુજી, આશા રાખું છું કે આપનો વિડીયો પણ થોડી વારમાં ઓન થઈ જશે। કહેવાની જરૂર નથી કે વિડીયો ઓન કરવાનો છે આપણે લેવલ 2 માં। તો આજે આપણે શ્રીમદ ભગવદ ગીતાનો લેવલ 2 ના આપણે જેમાં આગળ વધી રહ્યા છીએ આપણે આધ્યાત્મિક જર્નીમાં, એમાં આપણે ચેપ્ટર 2 એટલે કે બીજા અધ્યાયનો પ્રથમ પાર્ટ લેશું। તો આ અધ્યાયનું નામ છે ગીતાનો સાર। તો ગીતાનો સાર કેવી રીતે કહેવામાં આવેલો છે, તો આપણે જોયું કે પહેલા અધ્યાયમાં જે યુદ્ધ ભૂમિનું કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ અથવા તો અર્જુન વિષાદ યોગ, જેમાં અર્જુનને વિષાદ થાય છે અને એવા ચાર અલગ અલગ પ્રશ્નો ઉભા કરે છે। કરુણા આનંદ નથી, કુળ પરંપરાઓનો નાશ થઈ જશે અને પાપી પ્રતિક્રિયાથી એનો ભય લાગે છે। આ બધાના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ એનો સંતોષકારક જવાબ આપે છે। એટલે કે એ સેન્સમાં આપણે કહી શકીએ કે અર્જુનના જે પ્રશ્નો હતા એનું ભગવાને સંતોષકારક નિરાકરણ આપ્યું। પછી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને આ બધું ભગવાન અર્જુનને સમજાવે છે, પછી જ્યારે 54મા શ્લોકમાં સ્ત્રી પ્રજ્ઞ વ્યક્તિ કોને કહેવાય
અર્જુન પૂછે છે અને એના લક્ષણ કેવા હોય, એ કેવી રીતે ચાલે છે, ઉઠે છે, બેસે છે, એની જીવનચર્યા કેવી હોય છે, એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ 55 થી લઈને 72મા શ્લોક સુધી, એટલે કે 18 શ્લોકમાં આપણે કહી શકીએ કે આજે બીજા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધીમાં જે ભગવાને દિવ્ય જ્ઞાન આપેલું છે એને ટચ એન્ડ ગો કરીને સારાંશના રૂપમાં, એટલે કે સમરીના રૂપમાં એ 18 શ્લોકમાં સમાવી દે છે. તો એ સેન્સમાં પણ આપણે આને ગીતાનો સાર કહી શકીએ. તો હવે આપણે આગળ જોઈએ. આ ભગવાન આ બીજો અધ્યાય જે છે આપણે અલગ અલગ આવી રીતે 5 વિભાગમાં વિભાજિત કરેલો છે અને આજે આપણે 3 વિભાગ લેશું. એટલા માટે આપણે આ પાર્ટ 1 તરીકે અને પાર્ટ 2 તરીકે બેમાં જે વિભાજિત કરેલો છે. પાર્ટ 1માં આપણે 3 પાર્ટ એટલે કે 37 શ્લોક સુધી લેશું આપણે, 1 થી 37 શ્લોક, અને આવતીકાલનો જે પાર્ટ 2 હશે આપણે એમાં બાકીના આપણે 38 થી લઈને 72 શ્લોક, એટલે કે બાકીના આપણે 35 શ્લોક આપણે કાલે લેશું. તો આજે આપણે આગળ વધીએ અને ફરીથી આપને જાણ કરી દઉં કે આજે પણ આપણે બેક ટુ બેક ક્લાસ છે. આના પછી આપણે તરત પાછો બ્રિજ ક્લાસ બી છે, તો થોડુંક આપણે સ્પીડમાં બી જાશું અને હોઈ શકે જો કદાચ છેલ્લે આપણને પ્રશ્નોત્તરી માટે સમય ન મળે તો આવતીકાલે આપણે કવર કરી લેશું. કારણ કે આવતીકાલે જ્યારે આપણે બીજા અધ્યાયનો બીજો પાર્ટ લેશું, એટલે કે 2 અધ્યાય આપણા કમ્પ્લીટ થઈ જશે, તો કાલે બેક ટુ બેક ક્લાસ નથી. તો કાલે કોઈને પણ એવા કોઈ પ્રશ્ન હોય પહેલા અધ્યાયના સંદર્ભમાં અને બીજા અધ્યાયના સંદર્ભમાં, તો એક સાથે કાલે પૂછી શકે છે. તેના માટે માફી ચાહું છું અને આશા રાખું છું કે આ બધા પણ બીજ ક્લાસમાં જોડાતા હશો અને એનો પણ લાભ લેતા હશો. તો હવે પહેલા 10 શ્લોક જે આપણે જઈએ, એટલે કે પાર્ટ 1 તરીકે આપણે આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ હવે પેલા અર્જુનની જે કઈ ને કે વિમાસણ હતી અથવા એના જે પ્રશ્નો બધા હતા હજી ઓર એને વિસ્તૃત રૂપમાં પણ પોતે વર્ણવે છે. તો અહીંયા સંજય ચાલુ રાખે છે, જેમાં આપણે ગઈકાલ અધ્યાયના પહેલા અધ્યાયમાં 46મા શ્લોકમાં જોયું હતું. કારણ કે અર્જુન શું કહે છે કે આવી રીતે આમ અર્જુને વર્ણવી એ રથના પૈયા ઉપર બેસી ગયો અને એના હાથમાંથી ધનુષ ગાંડીવ જે છે સરકી ગયું. હજી સંજય આગળ કન્ટિન્યુ કહે છે અને ધૃતરાષ્ટ્ર મહારાજને, એટલે કે સંજય બોલ્યા, પહેલો શ્લોક પણ સંજયથી શરૂ થાય છે. કરુણાથી વ્યાપત, શોકયુક્ત અને આંસુ ભરેલા નેત્રવાળા. હજી બીજા 3 જે અર્જુનના જે પ્રતિક્રિયા હતી એને સંજય વર્ણવે છે અને કહે છે અર્જુનને જોઈ મધુસૂદન કૃષ્ણએ નીચે મુજબના વચન કહ્યા. એટલે કે આવી રીતે જે અર્જુનની પરિસ્થિતિ હતી જે સંજય વર્ણવે છે એને ભગવાન શ્રી કૃષ્ણ પણ ત્યારે જોઈ રહ્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણ એને જોઈને પછી હવે આગળના વચનો કહે છે. અહીંયા જોવું એક મહત્વની ચીજ છે, જે સંજય શબ્દો વર્ણવે છે એમાં શું કહે છે કે કૃષ્ણએ, એમાં છે ને ભગવાન શબ્દ નથી ઉચ્ચારતા. ત્યારે હવે આપણે જોશું બીજા શ્લોકમાં જે વ્યાસદેવ જે છે જેણે આ ભગવદ્ ગીતા લખેલી હતી ગણેશ ભગવાન મારફત દ્વારા, અને વેદ વ્યાસજી પણ જે ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર છે, તો એ ત્યારે બીજા શ્લોકમાં શું વર્ણવે છે, તો એ કહે છે કે ભગવાન વાચ તરીકે, એટલે કે ભગવાન તરીકે કહે છે. વેદ વ્યાસજી એમ નથી કહેતા કે કૃષ્ણ ભગવાન બોલ્યા કે વાસુદેવજી બોલ્યા કે આવી રીતે ગોવાળિયાજી બોલ્યા, કાંઈ પણ એવા કોઈ નામ નથી લેતા, પણ કેવળ અને કેવળ એમને ભગવાન તરીકે વર્ણવે છે. અને આના સંદર્ભમાં આપણે સંક્ષિપ્તમાં આપણે જાણી ગયા હતા જ્યારે લેવલ 1 કમ્પ્લીટ કર્યું ત્યારે, કે કેવી રીતે આને ભગવાન ઉવાચ તરીકે વેદવ્યાસ મુનિ વર્ણવે છે. એના સંદર્ભમાં તમને ખ્યાલ હોય તો વેદવ્યાસ મુનિના પિતા જે પરાશર મુનિ હતા એનો આપણે શ્લોક ત્યારે ટાંકવેલો હતો કે સુકામેને ભગવાન કહેવામાં આવે છે કારણ કે એની પાસે અલગ અલગ ટાઈપના 6 ઐશ્વર્યો છે. તો એ અત્યારે આપણે કવર નથી કરતા, પણ આ ચીજ આપણે જાણી ગયા છે કે ભગવાન ઉવાચ સુકામે કહેવામાં આવેલું છે. તો એટલે કે છે શ્રી ભગવાને કહ્યું, હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? એટલે કે અર્જુનની જે બધી પ્રતિક્રિયા હતી અહીંયા સુધી ભગવાન શ્રી કૃષ્ણ બધું જોવે છે, પોતે પણ અનુભવે છે કે અર્જુન કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. અને ભગવાન પણ જાણતા હતા કારણ કે ભગવાન એને ત્યારે યોગ માયાની શક્તિમાં એને બાંધી લીધો હતો આપણે કહી શકીએ, અથવા તો એને યોગ માયાથી આવૃત કરી દીધેલો હતો. એટલે કે અર્જુનની આવી બધી પ્રતિક્રિયા થાય છે અને આ બધી પ્રતિક્રિયાને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, મનમાં આવી મલિનતા, એટલે કે એક જાતની એને કઈ ને કે ઇમ્પ્યોરિટી તરીકે એને ભગવાન વર્ણવે છે. પછી કે છે જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. એટલે કે ડેફિનેટલી અર્જુનને ઇનડાયરેક્ટલી મેસેજ મોકલે છે કે ભાઈ જે લોકો જીવનનું મૂલ્ય જાણતા હોય છે અથવા તો મનુષ્ય જીવનનું મૂલ્ય જાણતા હોય છે એના માટે આવી પ્રતિક્રિયા જે છે એને શોભા દેતી નથી અને એને માટે યોગ્ય પણ નથી. કારણ કે ભગવાન હવે શું છે એને દિવ્ય જ્ઞાન પ્રતિ આપણને કઈ ને કઈ એને મોટિવેટ કરે છે, એની ભૂમિકા બાંધી રહ્યા છે બધું. એટલા માટે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એને વર્ણવે છે અને એનું ફળ પણ બતાવે છે કે શું કામે આવી રીતે લોકો વિચારતા નથી અથવા શું કામ એને યોગ્ય નથી, તો કે છે તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે. એટલે કે જો મનુષ્ય ખાલી આવી રીતે ભૌતિક દુનિયાના પોતાના મોહ માયામાં જો આવૃત થયેલો રહે અને એની ઉપરની દ્રષ્ટિ ન કેળવે, તો
તો ડેફિનેટલી એને જે દુર્લભ મનુષ્ય અવતાર પ્રાપ્ત થયેલો છે એ એનું લક્ષ્ય એને પ્રાપ્ત ન થાય. એ મનુષ્ય અવતારમાં એનું લક્ષ્ય છે ભગવાનને પ્રાપ્ત કરવું, એટલે કે ઉચ્ચતર લોકમાં જવું. પણ જો આવી રીતે આમાં આવૃત થઈ જાય અને એમાં સપડાયેલો રહીએ તો કે છે કે એની અપયશની પ્રાપ્તિ થાય છે, એટલે કે હોઈ શકે એને નીચેના લોકમાં બી જવું પડે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા એક કે ડિફરન્સ ક્રિએટ કરે છે અર્જુનને સમજાવવા માટે, કે અર્જુનને કહે છે કે ભાઈ તારે હવે દિવ્ય લોકમાં જવાનું છે ને એ પ્રમાણે જો દિવ્ય જ્ઞાન આપવા માટે એની ભૂમિકા બાંધે છે આ શ્લોક દ્વારા. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે પૃથા પુત્ર, આવી નામર્દાઈને તાબે ન થઈશ. એટલે કે હવે જો ભગવાન થોડો ઘણો ઠપકો બી આપે છે. આજે તમે જ વિચારો, ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન કહે છે ને કે ભાઈ આપ નિયત હશો તો પણ મને આપ જોવો છો, ભલે તમે શસ્ત્ર નહીં ઉપાડો તો. એટલે કે એટલે મોટે ઉત્સાહી થઈને ભગવાનને પોતે અહીંયા લઈ આવ્યો તો સહી, પોતાના સારથી બી બનાવી લીધા, અને હવે માની લો અહીંયા આવીને કહે કે મારે યુદ્ધ નથી લડવું, હું યુદ્ધ નહીં લડું, તો કેવી પરિસ્થિતિ થાય. આજે વિચારો, આપણને કોઈ હજારો માઇલ કિલોમીટર દૂર લઈને જાય અને કે તું આવ ને, મારે બહુ જ જરૂરી કામ છે, બહુ અર્જન્ટ કામ છે, તું એક કામ કર, ફ્લાઇટની ટિકિટ કપાવીને હમણાં આવતો રહે. હું તને કહી નહીં શકું, વર્ણવી નહીં શકું, પણ તારે આવવું તો પડશે જ. ચાલો આપણે ફ્લાઇટની ટિકિટ કરાવીને બધું કામ બામ છોડીને આપણે ગયા, અને ત્યાં જઈને આપણને કે ના ના મારે કઈ કામ નહોતું, હું તો આમ જ તો કહેતો હતો તને. આપણને કેવો ગુસ્સો આવે વિચાર. તો અહીંયા ભગવાન પણ છે ને થોડો ઘણો પહેલા એની આ ઠપકો આપે છે. ભગવાનને હજી ગુસ્સો નથી આવ્યો, ભગવાન ક્રોધિત નથી થયા, કારણ કે ભગવાન તો સ્મિત સાથે પછી વર્ણવશે જયારે અર્જુન શરણાગતિ લેશે ને ત્યારે. પણ અહીંયા હજી સુધી અર્જુન જે છે ને એ ત્યાં યુદ્ધ ભૂમિના વાતાવરણમાંથી પોતે એને દિવ્ય લોકમાં આપણે એને બહાર નહોતો કાઢ્યો. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આને કહે છે કે ભાઈ આવી હીન નાબરદાઈને તાબે ન થઈશ, તે તને શોભતી નથી. ક્ષત્રિય તરીકે તને આ બધી ચીજો શોભા નથી દેતી. ત્યારે તારી સામે ત્યારે યુદ્ધ ભૂમિ ઉપર બધા તારા લોકો તને લલકારે છે, પડકારે છે, અને તું આવા બધા કરુણાગ્રસ્ત થઈને હા શસ્ત્ર મૂકી દેશ અને આવી રીતે તું બેસી જશ, એટલે કે આ બધું ચીજ તને શોભા દેતી નથી. હે શત્રુઓનું દમન કરનાર, હૃદયની આવી શુદ્ર દુર્બળતાનો ત્યાગ કર અને ઉભો થા. એટલે કે ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ એને સાથે સાથે મોટિવેટ બી કરે છે. કેવી રીતે પ્રેરણા આપે છે કે ભાઈ આ બધું છોડછાડ અને ઉભો થા અને યુદ્ધ કર. એટલે કે તારું જે અત્યારે કરુણાથી જે પ્રેમ અને લાગણી વશ થઈને તારું જે હૃદય દુર્બળ થઈ ગયું છે એને તું થોડુંક સંભાળ, પોતાના નિયંત્રણમાં રાખ અને ઉભો થા, અને તારો જે ક્ષત્રિય ધર્મ છે એ યાદ કર. એટલે કે તારી વિવેક બુદ્ધિ વાપર. બહુ આપણે કહીએ ને કે લાગણી અને પ્રેમમાં જે છે ને તણાઈ ન જવું જોઈએ આપણે. એ એક બહુ મોટો દોષ છે. આપણે જેમ ગઈકાલે આપણે એક ઇમોશનલ ક્વેશ્ચન શરૂ કર્યો હતો બ્રિજ ક્લાસીસમાં, એમાં શું છે મેઇન એનો ડિસએડવાન્ટેજ છે ને ઇમોશનલ ક્વેશ્ચન હોય બહુ સારો છે, પણ એને છે ને આપણા ઉપર બહુ વધારે પ્રભાવિત કરીએ ને આપણે એમાં જો તણાઈ જઈએ અથવા એમાં ખેંચાઈ જઈએ તો છે ને આપણે બધી ચીજ આપણી કહે ને કે વિવેક બુદ્ધિ ન વાપરીએ તો એ આપણને બહુ નુકસાન બી પહોંચાડે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે ભાઈ મન કરતા ઉપર બુદ્ધિ છે. એટલે કે આપણે વિવેક બુદ્ધિ વાપરીને આપણી લાગણી અને પ્રેમને કરુણાને પણ આપણે વશમાં કરવી જોઈએ. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આવી દુર્બળતાનો ત્યાગ કર અને ઉભો થા. પછી હજી આગળ અર્જુન કહે છે, અર્જુને કહ્યું હે શત્રુવંતા, હે મધુસૂદન, હું યુદ્ધમાં ભીષ્મ તથા દ્રોણ સેવા પૂજનીય પુરુષો ઉપર બાણોથી વળતું આક્રમણ કેવી રીતે કરીશ. એટલે કે ફરીથી પાછો પ્રશ્ન પૂછે છે કે તમે મને કહો છો કે દુર્બળતા મૂકી દે, ઉભો થા અને યુદ્ધ કર. ચાલો બધું હું ભૂલી ગયો, દુર્બળતા મેં મૂકી દીધી, ક્ષત્રિય ધર્મ મને યાદ આવી ગયો અને યુદ્ધ કરવા માટે ઉભો બી થઈ ગયો, બરાબર છે. પણ હું કેવી રીતે આવા લોકોની સામે યુદ્ધ બાણો છોડું કે જેના ખોળામાં હું નાનપણથી રમીને મોટો થયો છું, જે ગુરુએ મને બધી શિક્ષા આપેલી છે, એની સામે જો વળતું આક્રમણ કરું, એની સામે જો બાણો છોડું, એની સામે તો યુદ્ધ લડું, એને જ મારવાનો પ્રયાસ કરું, એને જ પરાજિત કરવાનો પ્રયાસ કરું, આ કેવી રીતે પોસિબલ છે તમે કહો મને. આજે જેમ આપણે ક્યારેક એવું આપણે કહે ને કે યુદ્ધ ઊભું થાય કે બાપ અને દીકરો સામસામે આવી જાય તો દીકરાને ત્યારે હાજા ગગડી જાય ને, અથવા તો બાપના બી ક્યારેક હાજા ગગડી જાય કે હું કેવી રીતે માની લો દીકરો કોઈ એવા ખોટા કામમાં પ્રવૃત્ત થયેલો હોય અને બાપ એની સામે આવી જાય. જેમ કે પહેલાના વખતમાં એવા બધા પિક્ચર નહોતા આવતા કે બાપ ઇન્સ્પેક્ટર હોય અને દીકરોએ કંઈક દોષ કર્યો હોય તો બાપ દીકરો સામે આવી જાય, બાપે જ એના દીકરાને મારવાનો હોય, તો કેવી રીતે કેવી કઠોર પરિસ્થિતિ થાય. ત્યારે એને પેલા પોતાનો ફરજ યાદ કરવાનો છે ને ઇન્સ્પેક્ટર તરીકે ને. બોલો, આવી જ રીતે અર્જુનની પણ એ પરિસ્થિતિ છે. હું કેવી રીતે એ લોકો સામે બાણ ચડાવીશ, અર્જુન પ્રશ્ન પૂછે છે. હજી આગળ કહે છે કે જેઓ મારા ગુરુજનો છે, ગુરુ દ્રોણાચાર્ય એમના ગુરુજનો હતા, એવા મહાપુરુષોને હણીને જીવવા કરતા
ભીખ માંગીને જીવવું વધારે સારું છે. એટલે કે હજી જોવો અર્જુનની જે સ્થિતિ જે છે એ લાગણીવશ અને એમાં જ છે. અને એટલું પોતે પાપ સમજે છે કે મારા ગુરુજનોને હું મારીશ તો મને કેટલું પાપ લાગશે. એના કરતા તો બેટર છે કે હું બધું છોડી છાડીને જંગલમાં વયો જાઉં અને ભીખ માગીને આપણે મારો જીવન નિર્વાહ કરું. ત્યાં સુધી એટલી હદ સુધી વિચારે છે તેઓ. એટલે કે પણ ગુરુજનોને બધા એ લોકો ભલે દુન્વય લાભની ઈચ્છા રાખતા હોય તો પણ તેઓ ગુરુજનો છે. અલ્ટિમેટલી લોકો તો ગુરુજનો છે ને. અહીંયા છે ને થોડુંક આપણે કહી શકીએ અર્જુને પોતાની વિવેક બુદ્ધિ વાપરવી જોઈએ. જ્યારે આપણી સામે એવા કોઈક વડીલો હોય અથવા તો વડીલો કોઈક એવી ગંભીર ભૂલ કરતા હોય ને ત્યારે છે ને આપણે છે ને એનો ઓપોઝ કરવો જોઈએ, એનો વિરોધ કરવો જોઈએ. આપણો ધર્મ છે. અથવા તો કોઈ ગુરુજનો પણ જો જયારે પતિત થાય અથવા વિચલિત થાય તો આપણે પણ એને ફોલો કરવાનું છોડી દેવું જોઈએ. અને આ પણ બધા થોડા ઘણા એક્સેપ્શન્સ રૂલ્સ છે બધા. નોર્મલી કહેવાય છે ને, જેમ કે આપણે 17મા અધ્યાયમાં જાણીએ છીએ ને, શ્રદ્ધાત્રય વિવાહયોગમાં ભગવાન શ્રી કૃષ્ણ વડીલોનો આદર, માન સન્માન એ બધું શું છે? મનનું તપ છે. પણ ક્યારેક જો આવા સંજોગો ઉભો થાય ને તો આપણે એનો ઓપોઝ કરવો જોઈએ, એનો વિરોધ કરવો જોઈએ, એની સામે ઉભા રહેવું જોઈએ આપણે. અને આવી રીતે જ અહીંયા કહે છે કે ભાઈ દુન્વય લાભની રાખતા હોય તો પણ તેઓ ગુરુજનો છે. જે તેમનો વધ થશે તો અમારી ભોગવવા યોગ્ય દરેક વસ્તુ રક્તરંજિત થશે. ડેફિનેટલી માની લો એને નાશ કરી, અર્જુનના પાસે બધી શક્તિ હતી, એના ઉપર એ વિજય પ્રાપ્ત કરે અને રાજ્ય મળી જાય તો પણ શું બધાના લોકોને લોહી લોહાણ કરીને જેને બધું રાજ્ય ને બધું ગાદી મેળવીને આવી રીતે કે છે કે અમને લોકો ગાદી મળી જશે તો પણ રક્તરંજિત થશે ને અમે કેવી રીતે ગાદી ઉપર બેસશું? અમને તરત યાદ આવશે કે જો મેં મારા ગુરુને માર્યા, વિશ્વ પિતામહને યુદ્ધમાં માર્યા, પછી મને આ ગાદી મળી. હજી હવે આગળ કહે છે 6થા શ્લોકમાં, અને એ પણ અમે જાણતા નથી કે અમારે માટે સારું શું છે. હવે અહીંયાનું અર્જુનનો હજી ઓર કન્ફ્યુઝન પોતે છે. તો એટલે કે જે 5મું અનિર્ણયતા છે એ અહીંયા પોતે પ્રગટ કરે છે કે તેમને જીતવા કે તેઓ દ્વારા જીતાઈ જવું. એટલે કે એ લોકોને હરાવવા અમારા માટે બેનિફિટ છે કે અમે લોકો હારી જઈએ અમારા માટે ફાયદાકારક છે? એ પણ એને કહે છે કે કન્ફ્યુઝન છે આવી ટાઈપનું. જો અમે ધૃતરાષ્ટ્રના પુત્રોનો વધ કરીશું તો અમને જીવિત રહેવાની ઈચ્છા થશે નહીં. ડેફિનેટલી આ બધાને મારીને અમને લોકોને રાજગાદી મળશે. એને કીધું છે રક્તરહીન થશે. એ લોકોની ઈચ્છા પણ ન હોય કે ભાઈ શું કર્યું આ બધું, મારીને અમે આ રાજ્ય મેળવ્યું તો એમાં. છતાં તેઓ હવે રણક્ષેત્રમાં અમે સામે ઉભા છે. એટલે કે ડેફિનેટલી ઉભા તો છે જ, કરવું શું અત્યારે હવે? એટલે કે હવે આવી વિમર્શણતા અને કન્ફ્યુઝન ઊભું થાય છે. એટલે કે અસમંજસ અથવા તો અનિર્ણયતા એના મનમાં થાય છે. અને આવી રીતે એના 5 પ્રોબ્લેમ સહિત હવે જે અર્જુન છે ભગવાનની શરણાગતિ લે છે. બહુ જ સરસ મજાનો શ્લોક છે આ. કાર્પણ્ય દોષો ઉપોત સ્વભાવ પુષ્યામિત્વામ ધર્મ સંમૂઢ ચેતા યશ્રેયસ્યાતિશિતમ બ્રૂહિ તન્મે શિષ્યતે અહં સાધિમામ ત્વામ. બધાને મ્યુટ રાખવા પ્રભુજી વિનંતી. રાજો પ્રભુજી. હા, કીર્તિ પ્રભુજી આપણે પોસ્ટ ઓકે. કીર્તિમાન પ્રભુજી આપણે કોસ્ટ બનાવી દીધા છે. ઓકે. હરે કૃષ્ણ ઈશ્વરી માતાજી. હરે કૃષ્ણ મોહનસિંહ પ્રભુજી. હરે કૃષ્ણ હરે શશી કૃષ્ણ માતાજી. પ્રભુજી, તમે કૃષ્ણ પ્રભુજીને બનાયા છે, મને નહીં બનાયા પ્રભુજી. અચ્છા, એવું થઈ ગયું છે. ઓકે, ભૂલથી ક્લિક થઈ ગયું હશે. બંને કે ઉપર આવ્યા હતા ને એટલે મેં પેલું કે દબાવી દીધું હશે. ખબર છે પ્રભુજી હવે. હા, ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ માતાજી. ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. ઓકે, તો હવે હરે કૃષ્ણ અવની માતાજી. તો હવે 7મા શ્લોકમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લે છે કે ડેફિનેટલી હવે હું સંકુચિતતા દુર્બળતાને કારણે, એટલે કે ભગવાન એને કીધું હતું કે આવી તારી હૃદયની દુર્બળતા જે છે એનાથી ઉભો થાય, એનાથી પર થા. એટલા માટે કહે છે કે સંકુચિત દુર્બળતાના કારણે મારું કર્તવ્ય ભૂલી ગયું છે. કયું કર્તવ્ય? તો કે ક્ષત્રિય ધર્મ જે છે એનું પોતાનું કર્તવ્ય ભૂલી ગયા છે, ડ્યુટી ભૂલી ગયો છે. એમ નથી કે પોતે શસ્ત્ર ચલાવવાની વિદ્યા ભૂલી ગયો છે, પણ ક્ષત્રિય તરીકે અત્યારે મારો શું ધર્મ છે એ પોતે ભૂલી ગયો છે. અને મનની બધી અસ્વસ્થતા કોઈ બેઠો છું. ડેફિનેટલી બીજા બધા એના પ્રતિક્રિયા હતા, મોઢું સુવાઈ ગયું હતું, ચામડી બળી રહી હતી, હાથમાંથી ગાંડી સરકી જાય છે, પોતે ત્યાં સ્વસ્થતા જાળવી શકતો નથી, બેલેન્સ જાળવી શકતો નથી, ઉભો રહી શકતો નથી. આ બધી એની મનની અસ્વસ્થતા હતી. અને આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય અથવા તો હિતકારી હોય, આમાં કોઈ ફાયદો ગેરલાભ નથી કહેતો, નફો નુકસાન નથી કહેતો, લાભ ગેરલાભ નહીં કાંઈ, પણ જે કલ્યાણકારી અને હિતકારી હોય એ મને બતાવો.
તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હે હવે હું આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. કૃપા કરીને મને ઉપદેશ આપો. એટલે કે આ સરસ મજાના શિષ્યના લક્ષણ છે કે જે કાંઈ પણ જ્ઞાન આપણે કોઈની પાસેથી જોતું હોય તો સૌથી પહેલા એની શરણાગતિ આપણે સ્વીકારવી જોઈએ. શરણાગતિ સ્વીકારીને પછી આપણે એને વિનમ્ર ભાવે વિનંતી કરવી જોઈએ કે મને આ જ્ઞાન પ્રદાન કરો. અને આપણી જો શરણાગતિ સ્વીકારાઈ જાય અને આપણને જ્ઞાન પ્રદાન કરે અને એમાંથી પણ આપણને જો કોઈ કન્ફ્યુઝન અને ડાઉટ ફરીથી ઊભા થાય તો વિનમ્ર ભાવે વિવેકપૂર્વક આપણે પ્રશ્ન બી પૂછવા જોઈએ. આ 3 ગુરુના આ શિષ્યના બહુ સારા લક્ષણ કહેવાય આપણે એક આઈડિયલ શિષ્ય તરીકે. હવે ભગવાન છે આપણને દિવ્ય જ્ઞાન આપવાનું શરૂ કરશે. હજી આગળ 8મી શ્લોકમાં કહે છે, મારી ઇન્દ્રિયોને સૂકવી નાખવાના શોકને દૂર કરી શકે એવું કોઈ સાધન મને દેખાતું નથી. કેટલા બધો શોકગ્રસ્ત હતો અર્જુન ત્યારે. સ્વર્ગ પર દેવોના સાર્વભૌમ અધિકારની જેમ, એટલે કે સ્વર્ગમાં જે બધા દેવી દેવતાઓને જે બધી સુખ સુવિધા અને બધી ઉપલબ્ધ હોય છે એવી સુખ સુવિધા સગવડ એને ક્યારે મળશે કે જેમ સર્વથા સમૃદ્ધ પૃથ્વીનું નિષ્કટંક રાજ્ય પ્રાપ્ત કરીને પણ હું આ શોકને દૂર કરી શકીશ. એટલે કે ડેફિનેટલી જો આ યુદ્ધમાં જીતે તો આખું સામ્રાજ્યને બધું મળવાનું હતું. એમાં બધું સુખ ને બધું સંપન્ન હતું કે આપણે કહીએ ને કે ભાઈ ઈશ્વર એટલે કે દેવી દેવતાઓ જે બધા સુખ ભોગવતા હતા એ પ્રમાણેનું પણ એ લોકો સુખ ભોગવી શકે એમ હતા. તેમ છતાં પણ અર્જુન કહે છે કે ભાઈ આ બધું બી મળી જશે ને તો પણ અત્યારે જે પ્રેઝન્ટલી મને જે શોક થઈ રહ્યો છે ને એ જે કલ્પના જો કરું ને એવા સુખ અને આનંદની તો પણ મારો અત્યારનું છે ને શોક એને આપણે એને નાબૂદ કરી શકતો નથી. આપણે ઘણી વાર એવું હોય ને કે ભાઈ આપણને ખાય આપણું કોઈ ડ્રીમ ગોલ હોય કે વાહ સરસ મજાની એક ગાડી આવી જાય, મર્સિડીઝ ઓડી BMW ગાડી આવી જાય અને આપણી પાસે ત્યારે કોઈ નાનું જૂનું પુરાનું મોડલ હોય અને આપણને કોઈ એવું કલ્પના કરવાનું કે આપણે કેટલું સરસ વિચારીએ વાહ કેટલી સરસ ડ્રીમ રાઈડ હશે મારી, હું ગાડીમાં જઈશ ને બધું. પણ અત્યારે જે ખટારો ગાડી આપણે ચલાવતા હોય જેનું મેન્ટેનન્સ આપણને મોંઘું પડતું હોય પછી આપણે કેટલું સરસ વિચારીએ હા બહુ સરસ આનંદ મળશે એમાં. તો આવી જ રીતે અર્જુનની પરિસ્થિતિ હતી. અત્યારે જે શોખ હતો તો એને જે સુખ મળવાનું હતું એ કે છે કે ના એ સુખ મળશે ને તો પણ અત્યારે મારું જે દુઃખ છે ને એની તુલનામાં નથી આવતું. ત્યારે આપણે લોકો શું વિચારી હા સરસ મજાની ગાડી મળી જશે ને બહુ આનંદ મળશે. પણ પછી જયારે એ BMW કે ઓડી મર્સિડીઝ ગાડી લઈએ એક નાનકડો સ્ક્રેચ પડે એમાં અને સ્ક્રેચને જયારે રિપેર કરવા મોકલીએ આપણે ત્યારે કદાચ એક નાની આપણી બીજી ગાડી એમાં આવી જાય. એ આપણને ખબર નથી હોતી. ખાલી આપણે સુખ જોઈએ છે વાહ વાહ મારી પાસે BMW મર્સિડીઝ ઓડી આવી જશે. આવી સ્થિતિ અને પરિસ્થિતિ અર્જુન અહીંયા વિચારી શકે છે કે ભાઈ મારો જે અત્યારે શોખ છે ને એ બધું સુખ મળશે ને તોય મને એમાં કોઈ આનંદ નથી. આ શોકને મારે કોઈ અત્યારે દૂર કરી શકતું નથી આપના સિવાય. એટલે કે છે 9મા શ્લોકમાં હવે સંજય કે છે, સંજય બોલ્યા આ પ્રમાણે કહ્યા પછી શત્રુઓનું દમન કરનાર અર્જુને કૃષ્ણને કહ્યું હે ગોવિંદ હું લડીશ નહીં અને મૌન થઈ ગયો. એટલે કે હવે અર્જુન પોતાનો એક નિર્ણય બાંધી લે છે કે ભાઈ હવે મારે લડવું નથી. લડું તો પણ શું કામે લડું ને કોના માટે લડું, કારણ કે કન્ફ્યુઝન જ છે જીતવું કે હારવું શું ફાયદો. એટલે કે આવી રીતે પોતે ત્યાં બેસી જાય છે અને સંજય આમ એના ધૃતરાષ્ટ્ર મહારાજને વર્ણવે છે. હવે પછી 10મા શ્લોકમાં કહે છે કે હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક આ વચનો કહ્યા. એટલે કે સંજય હવે ધૃતરાષ્ટ્રને વર્ણવે છે કારણ કે હવે જે છે ભગવાન દિવ્ય જ્ઞાન દેવા જઈ રહ્યા છે એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ. હવે અહીંયા તમે જુઓ સંજયના શબ્દોમાં ભગવાન કૃષ્ણ આવી જાય છે. પહેલા શ્લોકમાં તમે ખાલી બોલે છે કે કૃષ્ણએ આવી રીતે કહ્યું અને અહીંયા જે છે આ શ્લોકમાં ભગવાન કૃષ્ણ આવી જાય છે સંજયના શબ્દોમાં બી. હવે આપણે કહી શકીએ ને કે સંજય પણ છે ને એ દિવ્ય ચક્ષુમાં પોતે જે જોતો હતો હવે એના ચક્ષુ ઓર ઉપર થઈ ગયા છે અને એ પોતે ત્યાં ભગવાનના દર્શન નિહાળી શકે છે. હવે આપણે આગળ 11 થી 30મા શ્લોકમાં બસશું. તો બસ હવે એક જાતની આપણે કહીએ ને કે જેમ સંજય કીધું ને કે ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે આમ કહ્યું તો સરસ મજાની આપણે જો ફ્લાઇટમાં બેઠા હોય અને પાયલોટ કેમ એનાઉન્સ કરે કે ફ્લાઇટ ઇઝ અબાઉટ ટુ ટેક ઓફ, ફાસ્ટન યોર સીટ બેલ્ટ. તો બસ બધા હવે એકદમ તૈયાર થઈ જાઓ, રેડી થઈ જાઓ, કારણ કે હવે આપણને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થવાનું છે ભગવાન દ્વારા. જેનો વિડીયો હજી પણ ઓફ છે કદાચ ઓન કરી શકે છે. હજી પણ પાયલોટ એનાઉન્સમેન્ટ આવી ગઈ છે હવે તો. ભગવાન શ્રી કૃષ્ણ સંજય કીધું ને ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે બોલ્યા. તો હવે ભગવાન કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા તું વિદ્વતા ભરી વાતો કરે છે. એટલે કે ડેફિનેટલી અર્જુને જે બધી વાતો કરી અત્યાર સુધી કરુણા, કોઈ આનંદ નથી, પાપ અને કૌટુંબિક પરંપરાઓ એપરેન્ટલી આપણે જોવા જઈએ તો જ્યારે આપણે પહેલો અધ્યાય ડિસ્કસ કર્યો
આપણને ક્યાંય ખોટો લાગે અર્જુન? ક્યાંય ખોટો ન લાગે. આમ જોવા જાવ તો બધી રીતે આપણને સાચો લાગે. એટલા જ માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું હા વિદ્વતા ભરી વાતો કરે છે, પરંતુ આ બહુ મોટું પરંતુ છે, જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. એટલે કે હવે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલવાનું શરૂ કરે છે અથવા જ્ઞાન આપવાનું શરૂ કરે છે, ત્યારે ભગવાન હવે શું છે, અર્જુનને પણ પોતાની સાથે દિવ્ય ગતિમાં લઈ જાય છે. અને એ 45 મિનિટમાં આખા 700 શ્લોકનું ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે. કારણ કે ત્યાં સુધી છે ને અર્જુન પણ આપણે કહીએ ને કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર ઉપર હતા અને ભગવાન પણ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર હતા. પણ જ્યારે ભગવાને અર્જુનને પોતાની યોગ માયાથી આવૃત કર્યો અને એની જે પ્રતિક્રિયા થઈ અને હવે જ્યારે અર્જુને શરણાગતિ લીધી ને, શરણાગતિ લીધા પછી ભગવાન છે ને એને પોતાની યોગ શક્તિની સાથે પોતાને ઉઠાવીને એને લઈ જાય છે દિવ્ય ગતિમાં. અને ત્યાં ભગવાન એને દિવ્ય જ્ઞાન આપે છે. આ જ્ઞાન છે ને બહુ અલૌકિક જ્ઞાન છે. આપણે આ એવું નથી કે આપણે ફિઝિકલી રીતે ભગવાને ખાલી કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન ઉભા હતા, રથમાં ઉભા હતા અને બેઠા હતા અને ભગવાન એને ત્યાં જ્ઞાન આપે છે. પણ આ દિવ્ય ગતિમાં આ જ્ઞાન બધું પ્રાપ્ત થાય છે. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. એટલે કે હવે ભગવાન અહીંયા ભૂમિકા બાંધી રહ્યા છે. શેના વિશે ભૂમિકા બાંધી રહ્યા છે? કે ભાઈ અર્જુન શેનો શોક કરતો હતો કે આ બધા લોકો માર્યા જશે, આ બધા ગુરુજનો, ગુરુ દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ, મારા સગા વાલા મિત્રો, ભાઈબંધુઓ, પુત્રો પુત્રી, મામા, આ બધા લોકો માર્યા જશે અને મરવાના હિસાબે એને શોક થતો હતો. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આના જે માટે તું શોક કરી રહ્યો છો એ શોક કરવાને લાયક નથી. એટલા માટે કહે છે કે જેઓ વિદ્વાન હોય છે. એટલે તો વિદ્વાન કોને કહેવાય? તો અર્જુને જે બધી વાતો કરી એક રીતે તો મૂર્ખતા જે વાતો થઈ ને આમ જોવો તો તમે જો આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કેવા કોન્ટ્રાડિક્ટરી રૂપે અર્જુનને સરસ મજાનો બોધ આપે છે. એક તરફ એને કહે છે કે તું વિદ્વતા ભરી વાતો કરે છે અને પછી અહીંયા શું કહે છે, જેવો વિદ્વાન હોય છે. એટલે કે તારી વાતો ખાલી વિદ્વતા ભરી છે પણ તું વિદ્વાન નથી, ઇનડાયરેક્ટલી એને કહી દે છે. એટલે કે તું જ્ઞાની નથી. એટલે કે જ્યાં સુધી આ દિવ્ય જ્ઞાન આપણે પ્રાપ્ત ન કરીએ ને આપણે કોઈ જ્ઞાની નથી બની શકતા. ભૌતિક દુનિયાનું જ્ઞાન કેળવીને આપણે કોઈ જ્ઞાની નથી બની શકતા. અનટિલ એન્ડ અનલેસ આપણે આ આધ્યાત્મિક જ્ઞાન અને દિવ્ય જ્ઞાન કેળવીએ અને આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય સમજીએ તો જ આપણે વિદ્વાન કહેવાઈએ અને એ જ જ્ઞાન આપણી સાથે આવવાનું છે. એટલા માટે કહે છે કે જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. એટલે કે જેને આ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હોય છે એના માટે મૃત્યુ અને જીવન બે વચ્ચે કોઈ ફરક જ નથી. ટેમ્પરરી ફેઝ છે એ જાતનું, બસ ખાલી એ વચ્ચેનું એક સ્થિતિ છે અને એ પણ પાર થઈ જાય છે. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ભૂમિકા બાંધે છે. શેની ભૂમિકા બાંધે છે? તો કે દિવ્ય જ્ઞાનની બાંધે છે. અને આગળ કહે છે 12મા શ્લોકમાં, એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય અથવા તો આ બધા રાજાઓ ના રહ્યા હોય, અને તેવું પણ નથી કે ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવવા માંગે છે કે આપણી ઓળખાણ આપવા માંગે છે, આપણે કોણ છીએ, આપણી પહેચાન આપવા માંગે છે કે શું આપણે આ શરીર જ છીએ? તો કે ના, આપણે આ શરીર નથી. એટલા જ માટે અર્જુનને કહે છે કે ભાઈ એવું નહોતું કે પેલા તું ન હો અને ભવિષ્યમાં પણ તું નહીં, અને બધા રાજાઓ પણ જે તને દેખાય છે, જે બધા તને મોટા મોટા ગુરુજનો અને તારા વડીલો દેખાય છે, એ લોકો પણ પેલા નહોતા, એવું નહોતું, અને ભવિષ્યમાં નહીં હશે, એવું નહીં હશે. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એને આત્મજ્ઞાન પ્રત્યે પ્રેરિત કરે છે, ભૂમિકા બાંધે છે. હજી હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 13મા શ્લોકમાં પ્રથમવાર આત્મા શબ્દ વર્ણવે છે. એટલે કહે છે કે જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણમાં થી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. એટલે કે હવે અહીંયા આપણને આપણી ઓળખાણ મળે છે કે આપણે આ જે શરીર જે છે ને એ શરીરને આપણે બધું માનીએ છીએ પણ એ નથી એકચ્યુઅલી. એની અંદર રહેલો જે આત્મા જે છે ને એ આપણે પોતે છીએ. અને એ આત્મા આ શરીરની જે અલગ અલગ પ્રક્રિયા હોય છે, જેમ કે બાળપણમાં આપણે શિશુ હોઈએ અથવા નાના એકદમ બાળપણ હોઈએ, વાખોડિયા ભરતા હોઈએ, એમાંથી આસ્તે આસ્તે પછી આપણે મોટા થઈએ, પછી આપણો વિકાસ થાય, આપણે યુવાન થઈએ, જુવાન થઈએ, પછી આપણે પછી આગળ વધીએ, પરિપક્વ થઈએ, વૃદ્ધ થઈએ. આ બધામાંથી જે આપણી અંદર રહેલો જે આત્મા જે છે ને નિરંતર પસાર થતો રહે છે. અને વૃદ્ધ થયા પછી માની લો જ્યારે આપણું મૃત્યુ થાય ત્યારે આત્મા જે છે અંદર એ મૃત્યુ પામતો નથી, એ ફરી પાછો બીજા શરીરમાં પ્રવેશે છે. એટલે કહે છે કે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. એટલા માટે કહે છે કે ધીર પુરુષ, અને આ જ આપણું જ્ઞાન છે. કારણ કે ભગવાને પહેલા શ્લોકમાં શું કીધું ત્યારે કે વિદ્વાન લોકો આવા શોક, જીવન અને મૃત્યુ માટે શોક કરતા નથી, અને એને જ ધીર પુરુષ કહેવાય છે કે જેને આ જ્ઞાન પ્રાપ્ત થયેલું હોય છે. એટલે કે છે ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. પરિવર્તન શેનું?
તો કે શરીરનું પરિવર્તન છે. આપણી અંદર રહેલો આત્મા અપરિવર્તનીય છે. એ ક્યારેય પરિવર્તન નથી થતું એનું. એ કોન્સ્ટન્ટ એની યાત્રા તો ચાલે જ રાખે છે, ચાલે જ રાખે છે. જેમ આપણે એક રેલવે હોય ને, ટ્રેન ગાડી હોય ને, આપણે એ ટ્રેન કેમ એની યાત્રા એક સ્ટેશન થી શરૂ કરે ને શરૂ કરે, વચ્ચે શું અલગ અલગ બધા સ્ટેશન આવતા જાય. તો એવી જ રીતે આત્મા જે છે નિરંતર જ્યાંથી ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના અંશ તરીકે જે આત્મા છે એની યાત્રાને શરૂ કરી દીધી છે. અને વચમાં બધા શરીરો એટલે કે સ્ટેશન આવતા જાય છે અને બદલતો જાય છે. અને એનું લાસ્ટ ડેસ્ટિનેશન શું છે? તો કે ફરીથી પાછું ત્યાં જ પહોંચવું. આપણે ક્યાં પહોંચવું? તો કે ભગવાનના ધામમાં પહોંચવું. એટલે કે ભાઈ નિત્ય બદ્ધ થઈ જાવ પછી ત્યાં પહોંચીને, એટલે કે પછી ફરીથી એની આ યાત્રા કમ્પ્લીટ થઈ જાય છે. આજ તો અહીંયા ભગવાન બતાવે છે કે સતત પસાર થાય છે જ્યાં સુધી પોતે પોતાના ફાઇનલ ડેસ્ટિનેશનમાં નથી પહોંચતો ત્યાં સુધી. આજે જેમ કે કોઈ ટ્રેનનું પણ આપણે એક ડેસ્ટિનેશન હોય ને, શરૂઆત માની લો એક જગ્યાએથી કરે, એક જગ્યાએ જાય, ફરીથી પાછું બેક ટુ પાછું એની રિટર્ન જર્ની હોય ને. તમે કોઈ ફ્લાઇટ પકડો કે ટ્રેન પકડો, તમે જોજો એમાં તમારે બે ટાઈપની જર્ની હોય, એક ઓનવર્ડ જર્ની હોય ને એક રિટર્ન જર્ની હોય. તો આપણે જ્યાં સુધી ભગવાનના ધામમાં નથી પહોંચતા ને ત્યાં સુધી આપણી ઓનવર્ડ જર્ની ચાલે રાખે છે. આપણી રિટર્ન જર્ની શરૂઆત નથી થતી. અને આ મનુષ્ય જીવન જ એક એવો છે કે જેમાં આપણને રિટર્ન જર્નીના છે ને ચાન્સ છે. બાકી કોઈ યોનિમાં છે ને આપણને રિટર્ન જર્નીના ચાન્સ નથી. કારણ કે એમાં પછી એને પેલા કોઈ પ્રાણીનું કે કાંઈ પણ એને શરીર મળ્યું હોય, એકવાર મનુષ્ય જીવન લેવો પડે અને ત્યારે પછી ભગવાનની ભક્તિને બધું કરે, ત્યારે મનુષ્ય યોનિમાંથી પછી પોતાની રિટર્ન જર્ની શરૂ કરે. આપણે બધા અત્યારે ભાગ્યશાળી છીએ કે એટલીસ્ટ આપણે એટલું તો માની શકીએ કે આપણે અત્યારે રિટર્ન જર્ની માટે આપણને આ શરીર મળેલું છે. એટલે કે આપણી રિટર્ન જર્ની શરૂ થઈ ગઈ છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 14મા શ્લોકમાં કહે છે, એટલે કે અર્જુનને જે શોક અને દુઃખ થતા હતા એ શું છે? તો એના સોલ્યુશન રૂપે કહે છે કે હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું શિયાળા તથા ઉનાળાની ઋતુના આવવા તથા જવા સમાન છે. હે ભરતવંશી, તેઓ ઇન્દ્રિયાનુભૂતિમાંથી જન્મે છે અને મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. એટલે કે ડેફિનેટલી જે થોડું ઘણું આપણને સુખ દુઃખ થાય ને, કોઈ મરી ગયું હોય, દુઃખ થાય, તો આનું અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કારણ બતાવે છે અને કેટલું સહજ રીતે બતાવે છે કે ભાઈ એક ટેમ્પરરી ફેઝ છે. ઇન્દ્રિય ભૂતોમાંથી જન્મે છે. કોઈ મરી ગયું હોય, થોડો ઘણો શોક થાય, પણ આપણે તમે વિચારો કોઈ પણ માણસ મરી ગયું હોય, આપણે કેટલા દિવસ એનો શોક પાડીએ છીએ? 2, 5, 10 દિવસ, 15 દિવસ, વધારે માની લો વરસી વાળીએ અને પણ જો એકચ્યુઅલમાં 1 વર્ષ પછી એની વરસી વાળતા હોઈએ તો ફરીથી પાછા એને યાદ કરી લઈએ આપણે. પણ આજકાલ તો શું વરસી પણ શોર્ટકટમાં થઈ જાય છે. 2, 5, 10 દિવસમાં પાછી એની વરસી બી વળાઈ જાય છે. આપણે તો પાછા આપણા રૂટીન કામમાં લાગી જ જઈએ છીએ ને. ઘણી વાર તો ઇવન કે ને કે આપણે સૂતક પણ છે ને પ્રોપરલી નથી પાડતા. સૂતકમાં પણ આપણે થોડી ઘણી લિમિટેશન્સની સાથે આપણે ઓફિસે જવું પડે. તો શું કરીએ ભાઈ? હવે એટલા દિવસની છુટ્ટી નથી મળી, છુટ્ટી લેશું તો મારી નોકરી વહી જાય. તો સૂતક એ ગયો ઘર ભેગું, ચાલો કંઈક ને કંઈક એકનો ઓલ્ટરનેટિવ આપણે ઉપાય કાઢી લઈએ છીએ અને આપણે ઓફિસ ને બધું પણ જવાનું શરૂ કરી દઈએ છીએ. આ બધું જે છે ને એક મોસમ જેમ આવે ને, જેમ અત્યારે વસંત ઋતુ ચાલે છે, હમણાં હોળી આવશે, હોળી પછી પાછી ગરમી શરૂ થવાની છે, ગરમી પછી ચોમાસું, ચોમાસું પછી શરદી, એવી રીતે ચાલ્યા કરવાનું આખી ક્રિયા. એ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે આના માટે તારે શોક કરવાની જરૂર નથી. 15મા શ્લોકમાં કહે છે કે હે પુરુષ શ્રેષ્ઠ અર્જુન, જે પુરુષ સુખ તથા દુઃખમાં વિચલિત થતો નથી અને બંનેમાં એક સમાન રહે છે, તે મુક્તિ પામવા માટે સર્વથા યોગ્ય છે. તો હવે જો આ છે ને બીજા ક્રાઇટેરિયા છે આપણને અહીંયા ભગવાન બતાવે છે. જેમ આપણે પહેલા જાણ્યું ને, આપણી રિટર્ન જર્ની શરૂ થઈ ગઈ છે એમ સમજી લેવાનું. મનુષ્ય જીવન મળ્યો છે ને એટલે. હવે મનુષ્ય જીવન મળ્યા પછી પણ જો આપણે ખાલી આ સુખ દુઃખમાં જ વિચલિત થઈ જઈએ કે ભાઈ આ મળ્યું તો સુખ, આ નથી મળ્યું તો દુઃખ, તો આપણે છે ને આપણે મુક્તિને પાત્ર નથી. આપણને છે ને આમાં રિઝર્વેશન નહીં મળે. માની લો આપણે રિટર્ન જર્ની શરૂ તો કરી દીધી, ટ્રેનમાં બેસી ગયા, પણ આપણને જો કન્ફર્મ ટિકિટ ન મળે, આપણે શું અનરિઝર્વ ડબ્બામાં બેસવું પડે ને? તો એ આપણી આવી સ્થિતિ થાય. આપણે રિટર્ન જર્નીમાં પણ જો આપણે સુખ દુઃખમાં અને મોહ માયામાં એમાં ફસાયેલા રહે ને, તો આપણે અનરિઝર્વ જ જર્ની કરવી પડે. અને કદાચ હોઈ શકે એમાં થાકી જઈએ તો પાછા આપણે ઉતરી ભેજીએ છીએ. લાંબી સફર છે આ તો, ભગવાનના ધામમાં પહોંચવાની ટૂંકી સફર નથી. એટલે કે આવી રીતે જો આપણે મુક્તિ પામવી હોય, આમાંથી આપણે વિચલિત જરાય થવાની જરૂર નથી. કમ વોટ મે, આવશે બસ. ભગવાન એટલી શક્તિ આપશે એનો સામનો કરશું, ભગવાન આપણને પાર પાડશે. બસ આપણે ભગવાનમાં આસ્થા રાખવાની, વિશ્વાસ રાખવાનો, શ્રદ્ધા રાખવાની, ભગવાનની ભક્તિ કરવાની છે. બસ આપણને કન્ફર્મ ટિકિટ આપશે અને આપણને એના ધામમાં લઈ જશે. બસ
પછી 16મા શ્લોકમાં કહે છે કે સત્યના દ્રષ્ટાઓ એવા નિષ્કર્ષ પર આવ્યા છે કે અસત ભૌતિક શરીરનું કોઈ સ્થાયિત્વ નથી અને સત આત્માનું કોઈ પરિવર્તન નથી. આ બંનેની પ્રકૃતિના અધ્યયન દ્વારા તેમણે આવો નિર્ણય કર્યો છે. એટલે કે હવે અહીંયાથી ભગવાન છે ને આત્માના બધા લક્ષણ બતાવશે આપણને. તો એના સંદર્ભમાં પહેલા અહીંયા કહે છે કે ભાઈ સત્યના દ્રષ્ટાઓ, એટલે કે સત્યના દ્રષ્ટાઓ એટલે કે શું? જેને આત્મ સાક્ષાત્કાર થઈ ગયો છે ને એ લોકોનો. આપણે જેમ ઘણીવાર આપણે કોઈ ચીજ આપણે પરચેસ કરવી હોય, આપણે ઘણીવાર કે માર્કેટમાં એનો બધો સર્વે જોઈએ ને, એનો રિપોર્ટ જોઈએ છે ને, કે ભાઈ એના ઓપિનિયન કેટલા આવ્યા છે, કેટલા બધા એના ઓલા રિવ્યુ છે, કેટલા લોકોએ લાઈક કર્યું છે, પછી પ્રોડક્ટ લેવો કે ન લેવો, એવું ઘણી બધી ચીજમાં આપણે કરીએ છીએ ને. અહીંયા પણ ભગવાન એ જ બતાવે છે કે જે લોકોએ આવી રીતે આત્મા સાક્ષાત્કાર કરેલો છે ને, એને એ લોકો એવા નિષ્કર્ષ ઉપર આવ્યા છે કે ભાઈ આપણે આજે આત્મા જે છે એ ક્યારેય એનો નાશ નથી, અને જે શરીર જે છે એ એટલે કે એને અસત તરીકે વર્ણે છે, એ તો ટેમ્પરરી છે, એનો નાશ થવાનો ને થવાનો જ છે આપણે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 17મા શ્લોકમાં કહે છે કે જે સમગ્ર શરીરમાં વ્યાપક છે અને તે જ તું અવિનાશી જાણ, તે અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ સમર્થ નથી. એટલે આપણું આજે શરીર ચાલે છે શેનાથી? આપણો પાવર હાઉસ શું છે? આપણું બેટરી શેનાથી છે આ શરીર ચાલનારું? તો કે આપણી અંદર રહેલો જે આત્મા જે છે ને, એ જ આપણને શક્તિ આપે છે, ઉર્જા આપે છે, અને આખા શરીરમાં એ વ્યાપક થયેલો છે, અને એના દ્વારા જ આપણું આ શરીર ચાલે છે. અને એ આત્માને મારવા માટે કોઈ આજની તારીખમાં એવો માણસ કે એવા શસ્ત્ર કે એવું કાંઈ નથી બન્યું કે એને નાશ કરી શકે અથવા એનો વિનાશ કરી શકે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે 18મા શ્લોકમાં, અવિનાશી અમાપ સનાતન. અવિનાશી એટલે કે એનો નાશ નથી, અમાપ એટલે કે એને મેઝર નથી કરી શકાતું, બહુ જ સૂક્ષ્મ છે. કેટલો સૂક્ષ્મ છે એ પણ આપણે જાણશું. અને સનાતન જીવના ભૌતિક શરીરનો નાશ અવશ્ય થાય છે, માટે એ ભરતવંશ યુદ્ધ કર. એટલે કે ડેફિનેટલી આપણું જે શરીર જે છે એ ટેમ્પરરી છે, એ સનાતન નથી, એ પરમાનન્ટ નથી આપણે, અને એનો ડેફિનેટલી નાશ થવાનો જ છે. પણ જે આત્મા જે છે એનો ક્યારેય નાશ નથી, એટલા માટે અવિનાશી કહેવાય છે. અને આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ફરી એને મોટિવેટ કરે છે, હે ભરતવંશી યુદ્ધ કર. તમે જો આખી ભગવદ્ ગીતામાં છે ને ઘણી વાર ભગવાન અર્જુનને છે ને મોટિવેટ કરે છે, પ્રેરિત કરે છે. ઉભો થા, યુદ્ધ કર, કટિબદ્ધ થા, તારું નિયત ધર્મ બજાવ, તારું સ્વધર્મ કર, તું એ ખાલી નિમિત્ત માત્ર છે. જગ્યાએ જગ્યાએ અલગ અલગ ભગવાન અર્જુનને આવી રીતે મોટિવેટ કર્યો છે, પ્રેરિત કર્યો છે. આવી રીતે એક છે ને સ્મોલ લર્નિંગ આપણે લઈએ કે હંમેશા આપણે આપણી લાઈફને પણ છે ને હંમેશા મોટિવેટેડ રાખવાની છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 19મા શ્લોકમાં, જે આ જીવાત્માને હણનારો સમજે છે તથા જે એને હણાયેલો માને છે તે બંને અજ્ઞાની છે. કારણ કે આત્મા નથી હણતો કે નથી હણાતો. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ રૂપે અર્જુનને કહે છે કે ભાઈ જો તું સમજીશ કે આ લોકોને તું મારીશ તો એની અંદર રહેલો જે આત્મા જે છે એ હણાઈ જશે, તો તું ખોટું સમજશ, અને એ અજ્ઞાન છે. કારણ કે આત્મા નથી કોઈને મારતો કે નથી કોઈને મરતો એનાથી. એટલે કે અત્યારે જો તું યુદ્ધ કરીશ અને સામેવાળા મરશે તો એમ નહીં સમજતો કે તે એને માર્યા, અને સામેવાળો મરી જશે તો એમ નહીં સમજતો કે એની અંદર રહેલો જે આત્મા છે એ મરી ગયો. કારણ કે આવું જ્ઞાન છે એ જ્ઞાન જ નથી, એ અજ્ઞાન છે એક જાત. પછી કે છે 20મા શ્લોકમાં, આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ પણ નથી. તે ક્યારેય જન્મ્યો ન હતો, જન્મ લેતો નથી અને જન્મવાનો પણ નથી. તે અજન્મ, સનાતન, ચિરસ્થાયી તથા પુરાતન છે. જ્યારે શરીર હણાય છે ત્યારે પણ તે હણાતો નથી. એટલે કે અલગ અલગ ભગવાન શ્રી કૃષ્ણની લાક્ષણિકતા અને એની વિશેષતા આત્માની બધી વર્ણવે છે. ટોટલ 30 લાક્ષણિકતા અને વિશેષતા ભગવાન શ્રી કૃષ્ણ 12મા શ્લોકથી લઈને 30મા શ્લોક સુધી વર્ણે છે. આ બધી ચીજ આપણે જોતા જઈએ અને લાસ્ટમાં ટેબ્યુલર ફોર્મમાં બી આપણે જોઈ લઈશું કે ભગવાને અલગ અલગ શ્લોકમાં આત્માના કયા કયા લક્ષણો બધા વર્ણવેલા છે. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં આત્માના બધા લક્ષણો વર્ણવે છે. અને 21મા શ્લોકમાં કહે છે કે હે પાર્થ, આત્મા અવિનાશી, સનાતન, અજન્મ અને અવિકારી છે. અવિકારીનો મતલબ શું? કોણ કહેશે મને? અવિકારી એટલે શું? નોર્મલ ઇંગ્લિશ. વિકારથી મુક્ત. હા, વિકાર એટલે કયા ટાઈપના વિકાર? 5 વિકારો છે: કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર. 5 મોહન થી મુક્ત. સરસ, બરાબર, ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ. એટલે કે આવી રીતે હરે કૃષ્ણ માતાજી. ઓકે, એટલે આવી રીતે આત્મા જે છે ને, આપણે જે બધા મોહ માયા અને આકર્ષણમાં બધામાં ફસાઈએ છીએ એનો મતલબ એ નથી કે આપણી આત્મા પણ એનાથી આવૃત થઈ જાય છે. કવર થઈ જાય, બરાબર. આવૃત મીન્સ આપણે થોડું કંઈ કહી શકીએ કવર થઈ ગયા, પણ એ મલિન નથી થતી.
એનામાં કોઈ એવા વિકાર નથી આવતા. આત્મા તો સત્યચિત્ત આનંદ રૂપ જ રહે છે આપણે. એટલે કે એવું જાણકાર મનુષ્ય કોઈને કેવી રીતે હણી શકે અથવા હણાવી શકે. એટલે કે આત્માની જે શુદ્ધતા છે એ હંમેશા એઝ ઇટ ઇઝ જ રહે છે. આ અર્જુનને શું મળેલું હતું ને પ્રશ્ન કે રક્ત રંજિત થશે, એટલે કે ભાઈ હું બધાને મારી અને જો હું ગાદી પર બેસી તો રક્ત રંજિત મારું જીવન થઈ જશે, હું કેવી રીતે એને માણી શકીશ. એટલે કે એના ટાઈમમાં એવી અશુદ્ધતા સમજે છે કે આવી રીતે હું કેવી રીતે કરી શકું, બધા લોકોને મારીને રક્ત રંજિત થી ગાદી ઉપર બેસી શકું. એના સંદર્ભમાં પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણને અવિકારી તરીકે વર્ણવે છે. હવે આ જે બધી આત્માની જે પ્રક્રિયા છે એ એના માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, જે શરીર બદલવાની પ્રક્રિયા છે એને એક સરસ મજાની કમ્પેરિઝનની સાથે વર્ણવે છે. તો 22મા શ્લોકમાં કહે છે કે જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે. એટલે કે આપણે જેમ આપણા કપડા જૂના થઈ ગયા હોય, આઉટ ઓફ ડેટ થઈ ગયા હોય, ફાટી ગયા હોય, આઉટ ઓફ ટ્રેન્ડ થઈ ગયા હોય, આઉટ ઓફ સાઇઝ થઈ ગયા હોય, ગમતા ન હોય, ડિસ્કલર થઈ ગયા હોય, ત્યારે આપણે શું કરીએ છીએ, ડિસ્કાર્ડ કરી દઈએ છીએ, ફેંકી દઈએ છીએ અથવા તો કોઈકને આપી દઈએ છીએ ને. તો એવી જ રીતે પણ આપણે જે શરીર પ્રાપ્ત કરેલું હોય છે બધાની વેલિડિટી સાથે આવે છે, એક એક્સપાયરી ડેટની સાથે આવે છે. એટલે કે આ શરીર આટલા દિવસ રહેવાનું છે અને એમાં જે કર્મો ને બધું આપણે કરીએ, ભાવો ગુણ અને સ્વભાવ જે કેળવીએ એ બધું આપણી આત્મા એ પ્રમાણે નીકળીને પાછી બીજું શરીર ધારણ કરી લે છે. એટલે આત્મા માટે આ શરીરની જે પ્રોસેસ છે, બદલવાની પ્રોસેસ, એ આવી રીતે જેમ આપણે કપડા બદલીએ છીએ એ કમ્પેરિઝન આપીને અહીંયા ભગવાન સમજાવે છે. પછી કે છે આપણને હજી 23મા શ્લોકમાં, આત્માને ક્યારેય કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી તથા અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી, પવનથી સૂકવી શકાતો નથી. આ પણ બધી લાક્ષણિકતા વર્ણવે છે આત્માની. શું કામે? કારણ કે આ અર્જુન પાસે ત્યારે એવા બધા શસ્ત્ર હતા, એને એમ લાગે આવા બધા શસ્ત્રો ચલાવીશ તો પછી એનું શરીર છેદાઈ જશે. આત્મા શું નહીં છેદાય? આત્મા નહીં કપાઈ જાય? એની પાસે એવા અગ્નિ શસ્ત્ર હતા, બાળીને ભસ્મ કરી નાખે તો શું આત્મા બી બળીને ભસ્મ થઈ ગઈ? એવું શસ્ત્ર ચલાવે કે આખી હવામાં ઉડી જાય, આખું શરીર સહિત, તો આત્મા બી ઉડી જશે. એવું શસ્ત્ર ચલાવે કે પાણીથી આખું ભીંજાઈ જાય તો આત્મા બી સુંદર ભીંજાઈ જશે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ના, એને નથી બાળી શકાતું, નથી સૂકવી શકાતું, નથી છેદી શકાતું, નથી એને આપણે ભીનો કરી શકાતું. પછી હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 24મા શ્લોકમાં, આ વ્યક્તિગત આત્મા અખંડ તથા અદ્રાવ્ય છે. અખંડ એટલે શું? હરે કૃષ્ણ. અખંડ તે ખંડિત ન હોય તેવું, ખંડિત એટલે કે ખંડિત ન હોય તેવું, કાયમ માટે રહે તેવું, કાયમ માટે. બરાબર, સરસ. શાશ્વત, શાશ્વત, શાશ્વત. ઓકે. તો ટૂંકમાં અખંડ નો મતલબ જે પેલા કીધું ને કે એના ખંડિત નો હોય, એટલે કે શું, કોઈના ટુકડા કરીને અલગ અલગ ઓલામાં ડિવાઈડ ન કરી શકે. જે માની લો આપણે એક સરસ મજાની કોઈ ઘરે આપણે મોહનથાળ બનાવ્યો, મોહનથાળની થાળીમાં હોઈએ, આપણે શું કરીએ, નાના નાના પીસ કરીને બધાને આપણે આપીએ ને. એવું નથી કે ભાઈ ચાલો એક શરીર જે છે એમાંથી ઈ આત્મા નીકળી જવાનો છે, બુઢો થઈ જશે, તો એક કામ કરે એની પેલા એ નીકળે એની પેલા હું એક આત્માના ટુકડા કરીને શરીરમાં નાખી દો કે ઈ પણ શરીર ચાલતું જાય. આવી રીતે આપણે ખંડિત પણ નથી કરી શકતા, એને વિભાજિત બી કરી નથી શકતા, એને ડિવાઈડ બી નથી કરી શકતા આપણે. એટલે કે અખંડ છે, એટલે કે સિંગલ પીસ છે, વન પીસ તરીકે છે. અને અદ્રાવ્ય એટલે કે શું, કે ભાઈ આપણે જેમ કોઈ ચીજ હોય તો એનો આપણે મેલ્ટિંગ પોઈન્ટ અને ફ્રીઝિંગ પોઈન્ટ હોય ને. જેમ કે તમે કહેશો કે ભાઈ ચાલો આત્મા બાળી ન શકાતો, સૂકવી ન શકાતો, ભીંજવી ન શકાતો અને કાંઈ નથી કરે, તો જયારે શરીરમાંથી જે આત્મા નીકળે છે એ આત્માને હું કેચ કરી લઈશ અને મારે જેમ આપણે બ્લડ બેંકમાં આપણે ફ્રીઝિંગ કરીને રાખીએ ને એવી રીતે હું એમાં રાખી દઈશ. ફરીથી પાછું મારે જોશે ત્યારે એમાંથી હું કાઢી લઈશ. તો ડેફિનેટલી આવી રીતે પણ આપણે એને રાખી શકતા નથી. એટલે કે અદ્રાવ્ય એટલે કે જેમ બરફ હોય, પીગળી જાય તો પાણી થઈ જાય, પાછું એને ઉકાળીએ તો પછી હવા થઈ જાય, બાષ્પીભવન થઈ જાય. આવી રીતે એનું કન્વર્ઝન નથી થતું કોઈ એક સ્ટેટમાંથી બીજા સ્ટેટમાં. એટલે કે એ જ એવી રીતે અદ્રાવ્ય છે અને તેને બાળી શકાતું નથી, સૂકવી શકાતું નથી. તે ચિરસ્થાયી, સર્વત્ર વિદ્યમાન, અવિકારી, સ્થિર તથા સદા એક સમાન રહેનારો છે. સ્થિર એટલે કે એકદમ કોન્સ્ટન્ટ છે અને સદા એક સમાન એટલે કે જે પ્રમાણે કીધું ને એનું કોઈ રૂપાંતર નથી થતું એક સ્ટેટમાંથી બીજા સ્ટેટમાં. એટલે કે એક સમાન જ રહેનારો છે. પછી આપણને કહે છે 25મા શ્લોકમાં, એ સુવિદિત છે કે આત્મા અદ્રશ્ય, અચિંત્ય તથા અપરિવર્તનશીલ છે. આવું જાણ્યા પછી તારે શરીર માટે શોક કરવો ન જોઈએ. અહીંયા પણ જો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અપરિવર્તનશીલ એટલે કે એને કન્વર્ટ નથી કરી શકાતો એકમાંથી બીજામાં, બીજામાંથી ત્રીજામાં, કેવી રીતે. અને અદ્રશ્ય પણ છે, એટલે કે આપણે નરી આંખે આપણે જોઈ શકતા નથી, એના માટે આપણે દિવ્ય ચક્ષુ જોયું અને એ રીતે આત્મ સાક્ષાત્કાર આપણે કેળવેલો જોઈએ.
અને આ ચિંત્ય એટલે કે ભાઈ જેના માટે જેટલું પણ એના માટે ચિંતન કરીએ એ ઓછું જ છે, આપણા ચિંતનમાં એ સમાવી જ નથી શકાતું. અને આ બધું વર્ણવ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે શરીર માટે શોક કરવો ન જોઈએ. એટલે કે જો તું આવી રીતે એકવાર આત્માને જાણી લઈશ તો બાકી જે તારો જે અત્યારે શોક કરવાનું કારણ જે છે ખાલી શરીર પૂરતું છે. પછી શરીર માટે તને શોક રહેશે નહીં અને તારે એને શોક કરવાની જરૂર પણ નથી. હવે 26મા શ્લોકમાં કહે છે કે મહાભાવ, જો તું એમ વિચારતો હોય કે આત્મા અથવા જીવનના લક્ષણો સદા જન્મે છે અને હંમેશા માટે મૃત્યુ પામે છે તો પણ તારે શોક કરવાની જરૂર નથી. એટલે કે જેમ બાળકને આપણે રમકડું રમ્યા આપીએ, રમકડું તૂટી જાય તો બાળક કેટલું રોવે, ત્યારે આપણે શું કે બેટા રમકડા માટે શું કામે આટલો શોક કરે, આટલો શું કામે રોજ તું, કાલે બીજું રમકડું લઈ આવી દઈશ તને, કાલે નવું રમકડું આવી જશે ને. એટલે કે જો હજી આ બધું આત્મજ્ઞાન આપ્યા પછી પણ હજી અર્જુન સમજતો હોય કે આ જો શરીર જે છે એ નાશ પામશે અને પછી નથી, તો ભાઈ જે વયું ગયું, ફોરગેટ ધ પાસ્ટ. એને પછી એના માટે રોઈને તને શું ફાયદો છે, એના માટે શોક કરીને અથવા દુઃખ કરીને તને શું ફાયદો મળવાનો છે. એટલા માટે એના પણ માટે તારે શોક કરવાનું કોઈ કારણ નથી. પછી 27મા શ્લોકમાં કહે છે કે જેણે જન્મ લીધો છે તેનું મરણ નિશ્ચિત છે અને મરણ પછી તેનો પુનર્જન્મ પણ નિશ્ચિત છે. માટે જે નિવારી ન શકાય એવા તારા કર્તવ્ય કર્મ અંગે તું શોક કરે છે તો યોગ્ય નથી. એટલે કે આપણો પુનર્જન્મ જે છે હંમેશા નિશ્ચિત જ છે. જ્યાં સુધી આપણને મુક્તિ ન મળે ત્યાં સુધી આ જે આત્માની જે યાત્રા છે ને નિરંતર ચાલ્યા જ રાખવાની છે. એટલે કે આપણે કોશિશ એ કરવાની છે કે ભાઈ આપણને આ મનુષ્ય જીવનમાં આપણે એનો સારો લાભ લઈને ભગવાનના ધામમાં એટલે આપણે રિટર્ન જર્નીમાં કન્ફર્મ ટિકિટ મેળવીને આપણે પહોંચી જઈએ. એટલા જ માટે કહે છે કે જે નિવારી ન શકાય, એટલે કે આ જે આત્માની જે જર્ની જે છે ને એને કોઈ સ્ટોપ નથી કરી શકવાના, એ કન્ટિન્યુઅસ ચાલ્યા જ રાખવાની છે આપણે. અને જેનું મરણ છે એનો પછી પુનર્જન્મ બી થવાનો જ છે. એટલા માટે તારે આના કોઈ પ્રત્યે તારે શોક કરવાની જરૂર નથી. અને એના માટે અત્યારે જો તારું કર્તવ્ય કર્મ ન કર એ બહુ મૂર્ખાઈ ભરેલું કામ કહેવાય. એટલા માટે કહે છે કે તે યોગ્ય નથી. કારણ કે આ જે જર્ની જે છે એને તું સ્ટોપ કરી શકવાનો નથી. હવે આના સંદર્ભમાં એક આપણે એક્ઝામ્પલ લઈએ. આજે જેમ કે સૂરજ ઉગે છે અને આથમે છે, આપણે એની પ્રોસેસમાં ક્યાંય આપણે એને અટકાવી શકીએ? ન અટકાવી શકીએ ને. તો પછી આપણે આપણું જે દિવસનું રૂટીન હોય આપણે વિચારીએ ઓ અત્યારે તો દિવસ થઈ ગયો ને પણ સાંજના તો પછી સૂરજ આથમી જશે ને, મને તો નહીં ગમે ને, મારે તો શોખ થાય છે, મને તો હું અત્યારે કામ ન કરું, તો સારું કહેવાય? ખોટું જ કહેવાય ને. અરે ભાઈ સૂરજ આથમી ગયો, પાછો ઉગવાનો છે અને આથમે છે ત્યારે ફરીથી પાછું આપણે ત્યારે જે આપણું નિયત કર્મ છે, સુવાનું કામ છે, એ બધું છે એ આપણે કરીએ છીએ. ફરીથી પાછું સવાર ઉગે છે ત્યારે ફરીથી પાછું આપણે નિયત કર્તવ્ય કર્મ ને બધું કરીએ છીએ. સૂરજ ઉગે કે આથમે આપણને કઈ ફરક પડવો જ ન જોઈએ. ઈ જ તો ભગવાન અહીંયા કીધે છે ને કે જેને નિવારી ન શકાય એના માટે જો તો અત્યારે તારું કર્તવ્ય કર્મ નહીં કરતો એ સદંતર ખોટું છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 28મા શ્લોકમાં કહે છે કે બધા જીવો આરંભે અવ્યક્ત હોય છે, મધ્યાવસ્થામાં વ્યક્ત થાય છે અને વિનાશ થયા પછી ફરીથી અવ્યક્ત થઈ જાય છે. તો પછી શોક કરવાની શી જરૂર છે? આજે જેમ કે આપણે જે શરીરને ઓળખીએ છીએ એ શરીરનો પૂર્વજન્મ શું હતો આપણે એને ઓળખીએ છીએ? તો કે ના. એને ઈ શરીરનો આગલો જન્મ શું થવાનો છે આપણે એને ઓળખીએ છીએ? તો કે ના. તો ખાલી જે પ્રેઝન્ટ શરીર જે આપણને મળેલું છે ને આપણા પોતાના મોહ માયાથી આપણે એની સાથે બંધાયેલા છે ને, એક ભૌતિક દુનિયાના સંબંધથી ને. પણ ઈ જે એની અંદર રહેલો આત્મા જે છે તો ચિરસ્થાયી અને નિરંતર એની યાત્રા ચાલે છે. અને એનો સંબંધ કોની સાથે છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથે. આપણે ભૌતિક દુનિયામાં જે બધા સંબંધો બાંધ્યા છે એ આપણે પોતે બાંધ્યા છે ને. ભગવાને તો કોઈની સાથે સંબંધી પ્રમાણે બાંધ્યા નથી ને. ભગવાન તો કે છે ને બધા મારા પુત્રો છે, બધા મારા જ સંતાનો છે. 15મા અધ્યાયમાં આપણને કે છે 15મા શ્લોકમાં. તો પછી આપણે કેવા બધા સંબંધોથી અને આવા બધા શરીરથી જે બંધાઈ જઈએ છીએ ને કેટલો બધો શોક વ્યક્ત કરીએ છીએ, કેટલું બધું નકામી ચીજ માટે આપણે આપણો જીવન આખું આમાં ગાળી નાખીએ છીએ. એટલે કે બધા પહેલા અવ્યક્ત હતા, આપણે એને પહેલા જાણતા નહોતા અને ભવિષ્યમાં પણ અવ્યક્ત જ રહેવાના છે એ આત્મા. પણ આ જે પ્રેઝન્ટ છે એમાં પણ આમ જોવો તો અવ્યક્ત છે, પણ ખાલી આપણે શરીર આપણને દેખાય છે અને એનાથી સાથે કોઈ આપણે સંબંધથી આપણે બાંધી લીધેલા છે. આપણે સમજીએ છીએ કે આ શરીર જ છે અને એના માટે આપણે શોક કરીએ છીએ. તો એ તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તો પછી આવી રીતે શોક કરવાની જરૂર શું છે? હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 29મા શ્લોકમાં કહે છે કોઈ આત્માને આશ્ચર્ય તરીકે જુએ છે, કોઈ તેનું આશ્ચર્ય તરીકે વર્ણન કરે છે અને કોઈ તેના વિશે આશ્ચર્ય તરીકે સાંભળે છે. તો અત્યાર સુધી જે આપણે બધા આત્માના લક્ષણો જાણ્યા, આત્માના જે ગુણો જાણ્યા, આત્માની જે સ્થિતિ જાણી અને આપણા શરીરમાં રહેલો જે આત્મા જે છે દિવ્ય આત્મા વિશે બધું જાણ્યા. આની જોવાની દ્રષ્ટિ અલગ અલગ માણસોની અલગ અલગ પ્રકારની હોય છે. કોઈને બહુ સરપ્રાઇઝિંગ, અરે હા આવું કોઈ જ્ઞાન બી હોય છે, લાવ ને હું બી સાંભળું છું.
લેકિન આશ્ચર્ય તરીકે જુએ. ઘણા લોકો એમ વિચારે કે ભાઈ ચાલો એનું વર્ણન જે છે, ડિસ્ક્રિપ્શન, તને ખબર છે આવું બી હોય છે, તને ખબર છે આમ બી થાય છે, એટલે કે એવી રીતે વર્ણન કરે અને કોઈ તેને આશ્ચર્ય તરીકે સાંભળે છે. એટલે કે માની લો કોઈ સાંભળે છે, જોવે છે, વર્ણન કરે છે, બધું કરે છે, તેમ છતાં પણ જો એ જ્ઞાનમાં પોતે બદ્ધ ન થાય, એ જ્ઞાન કેળવે નહીં, તો પછી મૂર્ખ જ કહેવાય ને આપણે. જ્યારે બીજા તેના વિશે સાંભળ્યા પછી પણ તેને લેશ માત્ર સમજી શકતા નથી. એટલે કે આપણે જો અત્યારે આ દિવ્ય જ્ઞાન કેળવેલું છે, જે આત્મજ્ઞાન છે, એમાં આપણે પૂરેપૂરો આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા રાખવાનું છે. કારણ કે તમને ખ્યાલ હોય તો આપણે જે બ્રીજ ક્લાસ લીધેલા હતા એમાં શરૂઆત આપણે ક્યાંથી કરી હતી કે ભાઈ આપણે શરીર નથી અને આત્મા છે. અને એના સંદર્ભમાં આપણે કેટલા બધા તારણ બધા જોયા હતા. આપણે પોતે મનુષ્યના હિસાબે બી જોયું હતું, ઓર્ડિનરી મેનના હિસાબે, વિજ્ઞાનના હિસાબે પણ આપણે જોયેલું હતું. અને એ લોકો પણ બધા એ જ તારણ ઉપર આવ્યા હતા કે ના ભાઈ આત્મા છે, એક શક્તિ છે, ભગવાન એક શક્તિ છે આપણે. તો હવે પણ જો આપણે એને ન સમજી શકીએ તો પછી આપણા કરતા વધારે આપણે કહી શકીએ કે ભાઈ મૂર્ખ કોણ કહેવાય. આ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ જે લોકો એને સાંભળે છે, બધું જ્ઞાન કેળવી લે છે તો બરાબર છે, પણ જે લોકો નથી કેળવતા, એ લોકો સમજી બી શકતા નથી અને એનું મનુષ્ય જીવન એમ જ પોતે પસાર થાય છે. એટલે 30મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આત્મજ્ઞાન સમરાઇઝ કરીને કહે છે, હે ભારતવંશી, શરીરમાં રહેનારો આત્મા સનાતન છે અને તેનો ક્યારેય વધ કરી શકાતો નથી. માટે તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. એટલે શરૂઆત ક્યાંથી કરી હતી ભગવાને કે ભાઈ તું વિદ્વતા ભરી વાતો કરે છે, પણ જેના માટે શોક કરવો ન કરવો જોઈએ એના માટે શોક કરે છે. તો એ સમજાવી દીધું ભગવાને 12 થી લઈને 30મા શ્લોક સુધી. અને અહીંયા હવે સમરી કરીને કહે છે કે ભાઈ તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. એટલે કે શરીર માટે તારે આવી રીતે શોક કરવાની જરૂર નથી. આ પણ એક છે ને બહુ સરસ મજાની શૈલી છે. કોઈ પણ ચીજ આપણે કોઈને સમજાવી હોય પહેલા આપણે પેલા ભૂમિકા બાંધવાની, એનું શોર્ટમાં આપણે ઇન્ટ્રોડક્શન દેવાનું, અને પછી જે આપણે સારાંશ રૂપે જે સમજાવવા માંગતા હોઈએ એ પહેલા કહી દેવાનું આપણે. પછી આપણે એને ડિટેલમાં વિશ્લેષણ કરીને આખું એનાલિસિસ કરીને સમજાવવાનું, અને અંતમાં જ્યારે આપણે જ્યાંથી શરૂઆત કર્યા હોય એને આપણે કન્ક્લુઝન તરીકે આપવાનું, કે જેથી કરીને સામેવાળા માણસની મનસ્થિતિમાં છે ને એ સરસ રીતે ગોઠવાઈ જાય. આપણે સરસ રીતે એને પોતાના એમાંથી પોતે કે ને કે આપણે સમજી શકે, એને પોતાની અંદર ઉતારી શકે. આવી રીતે ભગવાને જ્યાંથી શરૂ કર્યું અહીંયા કન્ક્લુડ કરે છે. અને આમાં પૂરેપૂરું ભગવાન શ્રી કૃષ્ણ આત્મજ્ઞાન આપે છે. તો આમાં જે ભગવાને અલગ અલગ જે આપણને ઘણા બધા 30 ગુણો જે વર્ણવ્યા આત્માના, આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ 12મા શ્લોકથી શરૂઆત કરે છે અને 30મા શ્લોકમાં પૂરું કરે છે. અને આવી રીતે 30 લક્ષણો આત્માના બતાવે છે. તો આ આપણે જોઈ શકીએ છીએ કે આ બધાના ભગવાન શ્રી કૃષ્ણ આત્માના આવી રીતે કેટલા કેટલા અલગ અલગ લક્ષણો છે, એની કેરેક્ટરિસ્ટિક્સ છે, ખાસિયતો છે, એ બધું આપણને વર્ણવ્યું. તો અહીંયા આપણો કહી શકીએ કે 30 શ્લોક સુધી કમ્પ્લીટ થાય છે. આજે શું આપણે અહીંયા સુધી રાખશું? ગણતરી હતી આપણે 37 શ્લોક સુધી કવર કરવાની, પણ થોડોક સમય થઈ ગયો છે અને પાછો બીજો ક્લાસ બી કન્ટિન્યુ છે. તો કાલે આપણે કવર કરી લેશું. કાલે કદાચ જો થોડોક વધારે ટાઈમ બી લાગે તો વાંધો નથી આપણે. હરે કૃષ્ણ. શું આ બધા અનુમતિ આપો છો મને? શું કહો છો આ બધા? કાલે કવર કરશું? હા પ્રભુજી. હા પ્રભુજી. ઓકે, ચાલો પ્રભુજી ધન્યવાદ. તો મારી બધાને ગઈકાલની અટેન્ડન્સ નથી ભરાઈ તો શું કરવાનું? અટેન્ડન્સ નથી ભરાણી. કીર્તિ પ્રભુજી હેલ્પ કરો ને. પ્રભુજી એ ક્લાસમાં ભરી દેવી પડે પ્રભુજી, બરોબર ને? એ પછી વાંધો નહીં, હું પણ નવો તમે હતો એટલે મને ખબર નથી, એટલે રહી ગઈ છે પ્રભુ. આજે તો પ્રભુજી ભરી દીધી છે ને, હું પાછી મૂકી દઉં છું. આજે ભરી દીધી છે, આમાં ભરાઈ ગઈ છે. આજની હા, આજની વાંધો ભરી નહીં પ્રભુજી, થોડું ધ્યાન રાખવાનું, કેમ કે ક્લાસમાં જ ક્લાસ ચાલુ હોય ત્યારે જ ભરાય પ્રભુજી, પછી નથી ભરાતી. એવું છે પ્રભુ. હા, એ એટલે વાંચ્યું તમે મેસેજ લિંક મોકલી, એના પર લખેલું છે.